તો એના વિડીયોમાં આપણે ડિસ્કસ કર્યું હતું કેવી રીતે પ્રોપર બ્રશિંગ ટેકનિક હોય, અને ત્યારે મેં તમને કીધું હતું કે હું તમને બાળકોને કેવી રીતે બ્રશ કરાવું, સાથે સાથે ડેઇલી બેસિસ ઉપર કઈ કઈ ડેન્ટલ પ્રોડક્ટ્સ યુઝ થાય છે એની જાણ કરાવીશ. તો આજનો વિડીયોનો ટોપિક છે કે બાળકોને કેવી રીતે બ્રશ કરાવવું, સાથે સાથે ડેઇલી કઈ કઈ ડેન્ટલ પ્રોડક્ટ્સ યુઝ કરવાની છે. તો પહેલું, તમારું બાળક જન્મે ત્યાંથી લઈને એના મોઢામાં એકેય દાંત ના આવે ત્યાં સુધી કોટનનું કપડું લઈ અને દાંતની પેઢાની સફાઈ કરવાની છે. બીજું, બાળકને જ્યારે મોઢામાં દાંત ફૂટે ત્યારથી પછી ફિંગર બ્રશ આવે છે. ફિંગર બ્રશ લઈને તમારે ફિંગર બ્રશથી એના દાંતના બધી સપાટીને સાફ કરવાનું છે. ત્રીજું, બાળક જ્યારે 3 વર્ષનું થાય એના પછી બાળકોનું સ્પેશિયલ કિડ્સનું ટૂથબ્રશ આવે છે. એનાથી એની બધા સરફેસીસને, દાંતની સરફેસીસને પેરેન્ટ્સે ક્લીન કરવાનું છે. ચોથું, બાળક જ્યારે કોગળા કરતાં શીખી જાય એના પછી વટાણા જેટલા સાઇઝનું તમારે ટૂથપેસ્ટ લઈ અને બાળકે પોતાના સરફેસીસને બધાને ક્લીન રાખવાનું છે. બાળકો માટે આપણે સ્પેશિયલ ફ્લોરિડેટેડ ટૂથપેસ્ટ આવે છે જેનાથી આપણે એને ક્લીન કરવાનું કહીએ છીએ, બિકોઝ એમાં ફ્લોરાઇડનું કન્ટેન્ટ વધારે હોય છે, જેનાથી દાંતના સડા થવાના ચાન્સીસ ઓછા થાય છે. પાંચમો, કે બાળક 12 વર્ષનું થાય એના પછીથી તમે એને રેગ્યુલર ટૂથબ્રશ અને રેગ્યુલર ટૂથપેસ્ટથી બ્રશ કરાવી શકો છો. રેગ્યુલર બ્રશિંગ ટેકનિકને મેં પ્રીવિયસ વિડીયોમાં તમને બતાવી દીધું છે, એ તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. હવે આપણે વાત કરશું કે ડેઇલી બેઝ ઉપર કઈ કઈ ડેન્ટલ પ્રોડક્ટ યુઝ કરવી. તો સૌથી પહેલું છે ઉલિયો. દાંતની સફાઈ સાથે સાથે જીભની સફાઈ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. મોઢામાંથી વાસ આવે કાં તો પછી જીભ ઉપર છાર જામી જાય તો ઉલિયોથી તમે તમારી જીભની સપાટીને સાફ રાખી શકો છો. દાંતની સફાઈ સાથે સાથે જીભની સફાઈ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. બીજું આપણે વાત કરીશું ઇન્ટરડેન્ટલ બ્રશિસ. ઇન્ટરડેન્ટલ બ્રશિસ જે તમારી દાંતની વચ્ચે જગ્યા હોય અને ત્યાં ખાવાનું ફસાઈ જતું હોય તો ઇન્ટરડેન્ટલ બ્રશિસથી તમારે સરફેસીસને, દાંતની વચ્ચેની સરફેસીસને તમે ક્લીન રાખી શકો છો. થર્ડ, ઇલેક્ટ્રિક ટૂથબ્રશિસ. ઇલેક્ટ્રિક ટૂથબ્રશિસ અલગ અલગ સાઇઝીસમાં આવે છે. બધા યુઝ કરી શકો છો બિકોઝ એ નોર્મલ બ્રશિંગ કરતાં આપણું તમારું બ્રશિંગ ઇઝી કરી દે છે. બાળકોને આ ઇલેક્ટ્રિક ટૂથબ્રશથી બ્રશ કરવાની મજા આવે બિકોઝ આના વાઇબ્રેશન્સથી એ લોકોને રોજ મન થાય કે એ બ્રશ કરે. આમાં ખાલી તમારું બ્રશિંગ ટેકનિક ઇઝી થઈ જાય બિકોઝ તમારે આખી બધી સરફેસીસમાં તમારે ખાલી બ્રશ ફેરવવાનું છે અને એવી રીતે બધી તમારી સપાટીઓ સાફ થઈ જશે. ફોર્થ આવશે ફ્લોસિંગ. ફ્લોસિંગ એ છે જે દાંતની વચ્ચેની સરફેસીસ હોય એને તમે સાફ કરી શકો છો. જ્યાં તમારું ટૂથબ્રશ ન પહોંચતું હોય ત્યાં તમે ડેન્ટલ ફ્લોસથી દાંતની વચ્ચેની જેટલી જગ્યા હોય જ્યાં ખાનો ફસાઈ ગયો એ ડેન્ટલ ફ્લોસથી તમે ક્લીન કરી શકો છો. ડેન્ટલ ફ્લોસિંગ કેવી રીતે કરવું મેં આ વિડીયોમાં અટેચ કર્યું છે, તો તમે એ જોઈ શકો છો. લાસ્ટલી વોટર પીક, જેમાં પાણી ભરીને તમે અલગ અલગ મોડ્સમાં આવે છે જેનાથી તમે દાંતની સપાટી સાફ કરી શકો છો. તો આમાં હાઈ પ્રેશર પાણીથી તમે બધી બોર્ડર ઉપર કે અલગ અલગ સપાટી ઉપર તમારા ખાવાનું જ્યાં વચ્ચે વચ્ચે ફસાઈ ગયું હોય એ બધું ક્લીન રાખી શકો છો. થેન્ક યુ.